તમે ફરસી પૂરી તો ઘણી ઘરે બનાવતા જોઈ હશે, પણ આ રીતે પૂરીઓ ક્યારેક જ ઘરે, તો આપણે આજે બનાવીશું ફરસી પૂરી એક નવા અંદાજમાં. મેથીની પૂરી માટે આપણે 2 વાટકી લોટ લીધો છે ઘઉંનો, રેગ્યુલર મસાલા, તેલ, મીઠું. આ ઘરે સૂકવેલી મેથી છે જે આપણે થોડી લઈ પાણીમાં પલાળીને પછી લોટમાં આપણે મિક્સ કરીશું. આ મેથી છે એને પાણીમાં નાખી દઈશ. થોડીક જ લેશો, વધારે લેશો તો પછી તમારી પૂરી થોડી કડવી લાગશે. અને થોડી વાર આપણે આવી રીતે પાણીમાં રવા દઈશું. ત્યાં સુધી આપણે બધા મસાલા તૈયાર કરી દઈશું લોટ બાંધવાના. 1 ચમચી મરચું નાખીશું, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, મીઠું લઈશું સ્વાદ મુજબ, તેલનું મોણ નાખીશું. આપણે કડક પૂરી બનાવવાની છે થોડી. હવે આપણે મેથી પલાળી છે એ લઈ લઈશું. મેથી 12 મહિના મળતી નથી, એટલે જ્યારે શિયાળામાં આવે ત્યારે આપણે એને સૂકવી લેવાની, જેથી તમે પૂરી બનાવો, નાસ્તો ક્યારેક બનાવવો હોય ત્યારે કામ લાગે. હવે આપણે લોટ બાંધી લઈશું. અજમો લઈશું, આપણે હાથથી મસળી નાખીશું, નાખી દઈશું. લોટ આપણે મોણ નાખવાનું છે, આપણે મુઠ્ઠીભર એટલું, તો તમારી પૂરી મસ્ત લાગશે, ચાની સાથે ટેસ્ટમાં સરસ લાગશે. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે પૂરીના લુયા વાળી અને પૂરી બની લઈશું. તેલ આપણે મૂકી દઈશું. આપણે આવી રીતે 3 રોટલી બની લીધી છે. હવે આપણે એને આમાં ઘી ને મેંદો બેને મિક્સ કર્યું છે એ એમની ઉપર લગાવી દઈશું. ઘી રાખવાનું કારણ શું કે પૂરી ફરસી લાગશે એકદમ, અને ટેસ્ટમાં એ સરસ રહેશે. એક વખત ટ્રાય તો કરી જોજો ઘરે. ઉપર લોટ નાખીશું. આ ઘઉંનો લોટ છે. ફરી એની ઉપર આપણે રોટલી મૂકી દઈશું. ફરી એ જ રીતે લગાવી દઈશું. ત્રીજી રોટલી પણ એવી રીતે જ. ત્રીજી રોટલી પણ મૂકી ને આપણે આવી રીતે રોલ વાળી લઈશું. હાથમાં થોડો લોટ સેટ કરતા જવાનું. અહીંના રોલ વાળી દઈશું આખો. સહેજ આમ દબાઈ દઈશું એટલે આપણી પૂરી બનીએ ત્યારે એ ના થાય, ખુલી ના જાય. હવે આપણે ચપુરી કાપી લઈશું. આપણે પૂરીના લુયા જેવું થઈ ગયું. એને આપણે આવી રીતે દબાઈ દઈશું બધા લુયા. પછી વેલણથી થોડું આપણે પૂરી જેવું થોડું વણી લેવાનું. આવી રીતે પૂરી વણી લેવાની. બહુ દબાવવાનું નહીં વેલણને, થોડું આમ આવી રીતે શેપ પડશે. આપણી ફરસી પૂરી તૈયાર થઈ ગઈ છે.